હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું સાલવાળા બટાકાનું શાક। જે લગ્ન પ્રસંગમાં જે બને છે શાક એ રીતનું જ આપણે શાક બનાવીશું, પણ આપણે કુકરમાં બનાવીશું એટલે ઝડપથી બની જાય। અત્યારે બટાકા સરસ આવતા હોય છે અને એની સાલ પણ અત્યારે પતલી હોય છે એટલે એનું શાક અત્યારે સરસ બને છે। તો મેં અહીંયા 3 નાની સાઈઝના બટાકા લીધા છે। એને આપણે સરસ પાણીથી ધોઈને બધી ઉપરની માટી હોય એ બધી કાઢી નાખવાની। હવે એને આપણે કટ કરીશું। તો આપણે સાલ સાથે જ આ રીતે કટ કરી લઈશું। તો બહુ નાના કટકા નથી કરવાના, થોડા મોટા આ રીતના રહે એ રીતના આપણે પીસીસ કરી લઈશું। તો મેં આ રીતે બધા બટાકાને સમારી લઈશ। તો આપણા બટાકાના મેં પીસીસ કરી લીધા છે। આ રીતે થોડા મોટી સાઈઝના પીસીસ કરવાના। હવે એમાં આપણે પાણી એડ કરી દઈશું। એટલે આમાં પાણીમાં આપણે થોડી વાર આ રીતે પલાળી રાખીશું એટલે જે બટાકાનો સ્ટાર્ચ હશે એ બધો નીકળી જશે। હવે આપણે વઘાર કરીએ। તમે શાકને વઘાર માટે કુકરમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે। હવે એમાં એક તમાલપત્ર, એક તજનો ટુકડો અને આ 3 લવિંગ લીધા છે એડ કરી દઈશું। હવે એમાં આપણે રાઈ એડ કરીશું। રાઈને તતળવા દઈશું। તો રાઈ તતળવા લાગી છે। હવે એમાં આપણે અડધી ચમચી જીરું એડ કરીશું। જીરુંને પણ થોડું તતળવા દઈશું। 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું। આદુ અને મરચાંને આ રીતે ક્રશ કરેલા છે એ આપણે એડ કરી દઈશું। હવે આપણે અડધી મિનિટ જેવું આદુ મરચાંને સાતળી લઈશું। આપણા આદુ મરચાં સંતળી ગયા છે એમાં આપણે અડધી ચમચી હળદર એડ કરીશું। અને તમે તીખા જોતી હોય એ પ્રમાણે મરચું એડ કરવાનું। તો અમે અડધી ચમચી લાલ મરચું પાવડર લીધું છે એ એડ કરીશું। 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું। અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું। બધા મસાલા આપણે તેલમાં કરીશું એટલે થોડો સ્વાદ સરસ આવશે। અને થોડી વાર સાતળી લઈશું। હવે એમાં આપણે બટાકા એડ કરી દઈશું। જે પાણીમાં બટાકા રાખેલા એ મેં 2 વખત ધોઈ લીધા છે। હવે આ રીતે એડ કરી દઈશું। મિક્સ કરી લઈશું। આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું। હવે બીજા મસાલા આપણે બટાકા ચડી જાય પછી એડ કરીશું। એટલે આપણે કુકરને ઢાંકણ ઢાંકી અને 3 વિસલ લગાવી લઈશું મીડિયમ ગેસ પર। એટલે આપણા બટાકા સરસ ચડી જશે। આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું એટલે તમે વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો। તો 3 વિસલ થઈ ગઈ છે અને મારું કુકર પણ ઠંડુ થઈ ગયું છે। હવે આપણે ચેક કરીશું। તો બટાકા આપણે ચેક કરી લેવાના। અત્યારે નવા બટાકા હોય છે એટલે તરત જ ગળી જાય છે। તો આ રીતે તમે જોઈ શકો છો ચડી ગયા છે આપણે બટાકા સરસ। વધારે સીટી વાગશે તો બહુ ગળી જશે એટલે તમે 3 સીટી વગાડીને ચેક કરી લેવાના। હવે આપણે બીજી સામગ્રી ઉમેરીશું। તો મેં અહીંયા અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી આમચૂર પાવડર લીધો છે। તમે આમચૂરની જગ્યાએ લીંબુનો રસ કે પછી આંબલીનો પલ્પ પણ લઈ શકો। લગ્નમાં જે બને છે એમાં આંબલીનો ઉપયોગ થતો હોય છે, પણ આપણે અહીંયા મેં આમચૂર પાવડર લીધો છે એડ કરી દઈશું। એમાં આપણે 1 ચમચી જેટલો ગોળ એડ કરીશું। આ શાક થોડું ખટ મીઠું હોય છે એટલે આપણે ગોળ અને આમચૂર બંને એડ કરીશું। હવે એમાં જે રસાને ઘટ કરવા એ લોકો ચણાના લોટનો ઉપયોગ કરતા હોય છે। અહીંયા મેં ઝીણી જે નાયનોલ સેવ આવે છે એનો આ રીતે પારા ખોયણી આવે છે એમાં ભૂકો કરી લીધો છે। તો આપણે 1 ચમચી એડ કરી દઈશું। તમે આની જગ્યાએ ચણાનો લોટ શેકીને પણ લઈ શકો, ક્યાં તો પછી જે પૌવા આવે છે એ પૌવાને પલાળીને પણ તમે એડ કરી શકો। હવે આપણે મિક્સ કરી લઈશું। આ રીતે તમે બટાકાનું શાક બનાવશો, રસાવાળા બટાકાનું શાક, તો એકદમ સરસ ઘટ ગ્રેવીવાળું બનશે। હવે આપણે ગેસ ચાલુ કરી અને 2 મિનિટ આપણે ખાલી આ ગોળ પીગળે અને થોડા મસાલા ચડે એ રીતે આપણે થવા દઈશું। તો 2 જ મિનિટ ખુલ્લું કુકર રાખી આપણે થવા દઈશું।
તો 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણો રસો સરસ ઘટ થઈ ગયો છે. હવે આપણે દાણા એડ કરીશું અને ગેસ બંધ કરી દઈશું અને આપણે શાકને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું સાલવાળા બટાકાનું શાક, જે લગ્ન પ્રસંગમાં બને છે એ રીતે જ બનાવી છે. અને આ કુકરમાં આપણે બનાવ્યું છે એટલે ફટાફટ બની પણ ગઈ છે. આ રીતે આપણે સર્વ કરીશું. આને તમે રોટલી કે પૂરી પરાઠા સાથે સર્વ કરી શકો છો અને સરસ લાગે છે. તો તૈયાર છે આપણું સાલવાળા બટાકાનું શાક. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.